Hey, hi, this is Sandeep, and you are watching Gujlish only on WebSankul Official. સૌથી પહેલાં એક અગત્યની સૂચના આપી દઉં છું. આપ જોડાઈ ચૂક્યા છો ગુજલિશના એપિસોડ નંબર 72 સાથે, અને 72nd કો 72 કો બંને સેમ જ છે. તમને વિનંતી છે કે આ વિડીયો તમને કેવો લાગે છે, તમારે તેના અભિપ્રાયો ખાસ જણાવવાના છે કમેન્ટ સેક્શનની અંદર. તમે વિડીયોને લાઇક નથી કરતા, ઘણા બધા વિડીયો જે છે તે જોઈ લે છે, નિહાળી લે છે. કદાચ તમે નોટ્સ પણ બનાવતા હશો, વધારે નહીં, બટ હા, એક આખી ટીમ જે છે તે પહેલાં એક ટીમ જે છે તે પહેલાં હું કોન્ટેન્ટ બનાવું છું, ત્યારબાદ એ ટીમ એને પીપીટીમાં રૂપાંતર કરે છે. ત્યારબાદ ગ્રાફિક ડિઝાઇનર્સ જે છે તે તમારા માટે સરસ મજાના આવા ગ્રાફિક્સ બનાવે છે. ત્યારબાદ યુટ્યુબ ઉપર આપણે એને અપલોડ કરીએ છીએ, તેની અપલોડિંગ ટીમ જે છે તે, અને યસ, આ વિડીયો જ્યારે શૂટ થયેલો છે ત્યારે કેમેરાની જે ટીમ છે સમગ્ર, તો આ યસ, આ બધાના સંયુક્ત ઉપક્રમે, આ બધાના સંયુક્ત સાહસ, સંયુક્ત સંઘર્ષથી એક વિડીયો જે છે તમારા સમક્ષ પહોંચતો હોય છે. આઈ નો કે આ વિડીયો જે છે એ આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર, જે પ્લેટફોર્મ ફ્રી છે, આપણે મૂકીએ છીએ, પરંતુ આવું કોન્ટેન્ટ, આવું ક્વોલિટી કોન્ટેન્ટ જે છે તમને પહોંચાડવું, તો એના માટે એટલીસ્ટ એક લાઇક જે છે તમે કરી શકો છો. આનો કોઈ પણ શુલ્ક તમારો નથી લાગતો, આના માટે કોઈ પણ નાણાં ખર્ચવાની તમારે જરૂર નથી હોતી. ફક્ત તમારા સ્ક્રીન ઉપર તમારે ખાલી ટચ આપવાનું હોય છે, જે લાઇક ત્યાં દોરેલું હોય છે ત્યાં તમારે ખાલી ટચ કરવાનું છે. અને યસ, તમને આ ચેનલનું કોન્ટેન્ટ જે છે તે બિલકુલ ક્વોલિટી કહી શકાય કે ગુણવત્તાયુક્ત લાગતું હોય, તમને ક્વોલિટી કોન્ટેન્ટ લાગતું હોય, તો અવશ્ય આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હું સંદીપ છું, અને યસ, આજે આપણે ભણવાના છે. આપણે જે સિરીઝ શરૂ કરેલી છે તે, એના પહેલાં આપ જાણો છો તે અનુસાર આપણે એક ઓફલાઈન બુક ફેર ચલાવી રહ્યા છે, જે વેબસંકુલના તમામ ઓફલાઈન સેન્ટર્સ ઉપર છે. આજનો છેલ્લો દિવસ છે, ને યસ, આજે 6 થી 13, એટલે કે આજે 13મી જૂન લાસ્ટ ડે છે, અને આ આપેલા તમામ સેન્ટર્સ પર જઈને તમે વેબસંકુલના કોઈ પણ પુસ્તક ઉપર 50% ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરી શકશો. સ્ટાર્ટ આર ટુડે સેશન. આજે ટાઈમ એન્ડ ટેન્સીસમાં આપણે ગઈકાલે, એટલે કે લાસ્ટ સેશનની અંદર સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની ચર્ચા કરી ગયા હતા. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના ઉપયોગો વગેરે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સને ઇન ડિટેલ તો આપણે સમજીશું, પરંતુ આજે આપણે એક પહેલાં આપણે ફોર્મેટ્સ જોઈશું બધાની, પછી ઇન ડિટેલ શરૂઆત કરીશું. દરેક ટેન્સને સેપરેટલી ભણવાની કોશિશ કરીશું. આજે આપણે વાત કરવાના છે પ્રેઝન્ટ કોન્ટિન્યુઅસ ટેન્સની. પ્રેઝન્ટ કોન્ટિન્યુઅસ ટેન્સનો અર્થ થાય છે અને ચાલુ વર્તમાન કાળ કહેતા હોઈએ છીએ. આને આપણે ચાલુ વર્તમાન કાળ કહીએ છીએ. આને અન્ય ભાષામાં પ્રેઝન્ટ પ્રોગ્રેસિવ ટેન્સ પણ કહેવાય છે, પ્રેઝન્ટ કોન્ટિન્યુઅસ ટેન્સ પણ કહેવાય છે, કોન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ પણ કહેવાય છે, પ્રેઝન્ટ પ્રોગ્રેસિવ ટેન્સ અથવા તો પ્રોગ્રેસિવ પ્રેઝન્ટ ટેન્સ પણ કહેવાય છે. જુદા જુદા શબ્દ આના માટે વપરાતા હોય છે. જ્યારે પણ કોઈ ક્રિયા ચાલુ હોય છે, હવે એ ક્રિયા ચાલુ છે, એક્શન જે છે તે ચાલુ છે, તો એ કોઈ પણ એક્શન ચાલુ હશે ત્યારે આપણે ક્રિયાનું જે આઈએનજી વાળું ફોર્મ છે, પ્રેઝન્ટ પાર્ટિસિપલ વાળું જે રૂપ છે, તેનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ, જેને આપણે અન્ય ભાષામાં V4 પણ કહેતા હોઈએ છીએ, ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. ઇન શોર્ટ, જે શું દર્શાવે છે, તો કે સર, જે સક્રિયતા, આઈ મીન જે ક્રિયા છે એ શરૂ છે તેવું દર્શાવે છે. એની સાથે સાથે સર, તમારે સમય પણ દર્શાવવો પડે છે કે ભાઈ આ ચાલુ તો છે ક્રિયા, પરંતુ ક્યારે ચાલુ છે, વર્તમાનમાં ચાલુ છે, ભૂતકાળમાં ચાલુ હતી કે ભવિષ્યમાં ચાલુ હશે. તો યસ, આપણે એના માટે જ ઇઝેમઆર ઓક્ઝિલરી રૂપનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને તમને કેમ ઇઝેમઆરનો ઉપયોગ કરો છો, તો સામે તમને અમુક જગ્યાએ વાક્યમાં સમયસૂચક શબ્દ આપેલા હોય છે. ફોર એક્ઝામ્પલ, નાવ છે, નાવ ડેઝ છે, ધીઝ ડેઝ છે, એટ પ્રેઝન્ટ છે, બરાબર, તેવા. એનો મતલબ એવો થાય છે કે ભાઈ આ ત્રણના સમન્વયથી એક કાળ બનતો હોય છે, જેને આપણે ચાલુ વર્તમાન કાળ કહેતા હોઈએ છીએ. તમને આની અંદર નાવ જોવા મળશે, જે એક એડવર્બ છે, જેના લીધે આપણે ઇઝેમઆરનો ઉપયોગ કરીએ છીએ, અને જે ક્રિયા છે તેને ચાલુ દર્શાવવા માટે આપણે V4નો ઉપયોગ કરીએ છીએ. આ બધાનો સમન્વય થાય છે, એટલે કે સબ્જેક્ટ પ્લસ ઇઝેમઆર પ્લસ V4 પ્લસ ઓબ્જેક્ટ પ્લસ સમયસૂચક શબ્દ, એટલે કે OW અધર વર્ડ્સ જેને કહેતા હોઈએ છીએ, જેમાં આપણે એટ ધીસ મુમેન્ટ, બરાબર, એટ પ્રેઝન્ટ વગેરે જેવા શબ્દ આપણે યુઝ કરતા હોઈએ છીએ, અને સમયસૂચક શબ્દ કહેવાય છે. આ બધાથી એક પેટર્ન બને છે, જેને આપણે ચાલુ વર્તમાન કાળની પેટર્ન કહીએ છીએ. આપણે સૌથી પહેલાં એની ફોર્મેટ જોઈ લઈશું. એની ફોર્મેશન શું છે, આની ફોર્મેટ તમારે ગોખવાની જરૂર નથી. કરતા વત્તા ક્રિયાપદનું મૂળરૂપ વત્તા કર્મ, એ રીતે ગોખવાની જરૂર નથી. બિલકુલ સિમ્પલ છે. કોઈ પણ વાક્યમાં સબ્જેક્ટ હશે, યસ હશે. દરેક વાક્યમાં સબ્જેક્ટ હોય એવું જરૂરી નથી હોતું, પરંતુ હા, આપણે ફોર્મેટ ભણી રહ્યા છે તો સબ્જેક્ટ એવું ધારી લઈએ કે અહીંયા સબ્જેક્ટ હશે. સબ્જેક્ટને ડુઓ પણ કહેવાય છે ઘણી વખત. એના પછી ઇઝેમઆર હશે. ઇઝેમઆર એટલે ઇઝેમઆર મીન્સ વોટ? સર, આ ઇઝેમઆર શા માટે? ઇઝેમઆરનો અર્થ થાય છે આ વર્તમાન દર્શાવવા માટે. ઓકે, વર્તમાનમાં શું છે, તો કે સર ક્રિયા ચાલુ છે, આ ચાલુ દર્શાવે છે, ક્રિયાને ચાલુ દર્શાવે છે, એટલે આપણે આને શું કહીએ છીએ? ચાલુ વર્તમાન કાળ કહેતા હોઈએ છીએ.
ત્યારબાદ ઓબ્જેક્ટ આવે છે આ એક્ટિવ વોઇસની વાક્ય રચના છે. લેટ્સ સી આપણે એક સ્ટેટમેન્ટ જોઈ લઈશું. આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ નાવ. હું હાલમાં ક્રિકેટ રમી રહ્યો છું. રમતોના નામ સાથે આપણે આર્ટિકલનો ઉપયોગ કરતા નથી, ધ્યાન રાખજો. આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ નાવ, તો સર અહીંયા આઈ જે છે તે પોતે સબ્જેક્ટ છે ઇઝેમરમાંથી. આઈના અનુરૂપ આપણે એમનો ઉપયોગ કરીએ છીએ. યસ, ક્રિયાપદનું આઈએનજી કરેલું છે V4. યસ, શું રમી રહ્યા છો? પ્લેઇંગ. પ્લેઇંગની ક્રિયા શાના પર થાય છે? તો સર ક્રિકેટ પર. જેના પર ક્રિયા થાય એને આપણે ઓબ્જેક્ટ કહીએ છીએ. સર આ ક્રિકેટ ઓબ્જેક્ટ છે. અને અધર વર્ડ જેને આપણે અડવર્બ કહીશું, અડવર્બ તરીકેનું ભૂમિકા ભજવે છે. નાવ, સમયસૂચક શબ્દ જેને કહેતા હોઈએ છીએ. આ નાવના લીધે જ તો તમને ખબર પડે છે કે સર આ વર્તમાન છે, એટલે તો તમે અહીંયા ઇઝેમરમાંથી કંઈક પસંદ કરો છો. અહીંયા યસ્ટરડે આપેલું હોત તો તમે અહીંયા વોઝ પસંદ કરતા. કેમ? તો કે સર યસ્ટરડે સમય દર્શાવે છે, એટલે એને સમયસૂચક શબ્દ કહીએ છીએ. યસ્ટરડે હોત તો એ ચાલુ ભૂતકાળ થઈ જાય. લેટ્સ સી, ફટાફટ જોઈએ. હવે ઘણી વખત જરૂર નથી કે એ ક્રિયા એ જ દરમિયાન ચાલુ હોય. ઘણી વખત ક્રિયાઓ લાંબી હોય છે, ટુકડે ટુકડે ચાલુ હોય છે. જેમ કે આપણે નહીં પુસ્તક વાંચતા હોઈએ છીએ. આજકાલ કયું પુસ્તક વાંચું છું? અરે આજકાલ તો આ પુસ્તક વાંચી રહ્યો છું. તો તમે એક જ દિવસમાં એ પુસ્તક નહીં વાંચો, અથવા તો એ સમય તમે પુસ્તક નથી વાંચી રહ્યા, પરંતુ હા, રોજ રાત્રે એક સમય, ચોક્કસ નિશ્ચિત સમય તમે પુસ્તક વાંચવાની ક્રિયા તમારી ચાલુ છે. કોઈ વ્યક્તિને પુસ્તક વાંચવાની આદત હોય. ફોર એક્ઝામ્પલ, મને પુસ્તકો વાંચવાની આદત ટેવ છે. હું પુસ્તકો વાંચતો હોઉં છું, તો એક જ દિવસમાં એક પુસ્તક ઘણી વખત પૂરું કરી નાખું છું. સન્ડે હોય, રજા હોય, વગેરે વગેરે. પરંતુ નોર્મલી શું હોય છે કે હું ફ્રેક્શન્સમાં વાંચતો હોઉં છું. એટલે કે 3 દિવસમાં એક ચોપડી, એક પુસ્તક જે છે તે હું પૂરું કરતો હોઉં છું. તો યસ, ડેફિનેટલી કોઈ મને પૂછે કે આજકાલ કયું પુસ્તક વાંચો છો સાહેબ? આજકાલ, આજના દિવસોમાં, હાલના તબક્કે, હાલના દિવસોમાં આ પુસ્તક વાંચી રહ્યો છું. તો અહીંયા આપણે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, શી ઇઝ રીડિંગ. તેણીની વાંચી રહી છે. ઈટ ધેટ ફ્રોગ નાવ ડેઝ. હવે આ ઈટ ધેટ ફ્રોગ શું છે? આ એક નોવેલનું નામ છે. બહુ મજાની નોવેલ છે, જે પ્રોક્રાસ્ટિનેશન માટે છે. આપણે જે વસ્તુઓને ટાળીએ છીએ ને એના માટે બનેલી છે. સર્ચ કરશો આના વિશે ઘણી બધી માહિતી પણ તમને મળી જશે. મજાની બુક છે. એક વખત અવશ્ય જે વિડીયો જોઈ રહ્યા છે એમને ખાસ હું સજેસ્ટ કરીશ કે તમને જો ટાળવાની આદત છે, વસ્તુઓને ટાળવાની, તો એના માટે તમારે નોવેલ, આઈ મીન આ બુક ખાસ તમારે વાંચવી જોઈએ. ઈટ ધેટ ફ્રોગ આ પ્રોક્રાસ્ટિનેશનની જે ટેવ છે એને કંટ્રોલ કરવા માટેની સરસ મજાની ચાવી છે. નાવડેઝ સમયસૂચક શબ્દ છે, આજકાલના દિવસોમાં, આજકાલ જેને કહેતા હોઈએ છીએ. બસ આ તો એક્ટિવની ફોર્મેટ થઈ ગઈ છે, વાક્ય જોઈ લીધું છે. હવે આપણે પેસિવની ફોર્મેટ પણ જોઈ લઈએ. પેસિવમાં પણ સર સબ્જેક્ટ શરૂઆતમાં આવે છે, પરંતુ હા, મેં તમને કીધું હતું તે પ્રમાણે આપણે ખાલી શું બદલીએ છીએ? તો સર સ્થળ બદલી નાખીએ છીએ, જગ્યા બદલીએ છીએ. પછી આપણે ઇઝેમાનનો ઉપયોગ કરીશું. હા, યાદ કરો, પેસિવમાં હંમેશા સેકન્ડ પોઝિશન પર કોણ આવે છે એવું મેં તમને સમજાયેલું છે. પેસિવમાં હંમેશા સેકન્ડ પોઝિશન ઉપર ટુ બીનું રૂપ આવશે, ટુ બીનું રૂપ આવશે, ટુ બીનું રૂપ આવશે, ટુ બીનું રૂપ આવશે. સર કેસેટ અટકી ગઈ તમારી? ના, હું તમને યાદ રખાવી રહ્યો છું. સબ્જેક્ટ પછી બીજા નંબર પર ટુ બીનું રૂપ જોઈ લો. પેસિવ ફોર્મની, પેસિવ વોઇસની વાક્યરચના ચાલુ કાળ હશે એટલે તમે બીંગનો ઉપયોગ કરશો. ત્યારબાદ આપણે V3 ભૂતકૃતનો તો ઉપયોગ કરવાનો છે. એટલે કે તમારે આટલો ટુકડો ખાસ ધ્યાન રાખવાનો, બીંગ પ્લસ V3. દેન આપણે બાય મૂકીએ છીએ અને પછી આપણે ઓબ્જેક્ટ મૂકીએ છીએ, જેને આપણે અહીંયા સબ્જેક્ટ જે છે તે ઓબ્જેક્ટનું સ્થાન લઈ લે છે. આ પેસિવ વોઇસની વાક્યરચના છે. એટલે સી એક એક્ટિવ વોઇસ જોઈએ ને એનામાંથી પેસિવ કેવી રીતે બને છે જોઈ લઈએ આપણે. એક્ટિવ વોઇસ કોને કહેવાય છે? તો સર એક્ટિવ વોઇસનો સિમ્પલ અર્થ થાય છે તમારા ક્રિયાપદને પૂછવાનું, ક્રિયાપદ, અને પછી તમારે સીધો તમારા સબ્જેક્ટને પૂછવાનું, સબ્જેક્ટ આ જે ક્રિયાપદ છે તે તું કરી શકીશ? એટલે કે સર જોઈએ, આઈ એમ ડ્રાઇવિંગ અ કાર નાવ. તમારો સબ્જેક્ટ કોણ છે? આઈ છે સર. સર ક્રિયાપદ, તમારી ક્રિયાપદ કયું છે? તો કે સર ડ્રાઇવિંગ છે. પૂછો આઈને, આઈ તું ડ્રાઇવિંગ કરી શકીશ? તો કે હા, આ કરી શકે છે. એટલે આ કયું છે? એક્ટિવ વોઇસમાં છે. તમારો કરતા જે આપેલું ક્રિયાપદ છે, એટલે કે તમારી જે ક્રિયા દર્શાવી છે એ જો કરી શકતો હોય તો એક્ટિવ વોઇસ છે. સિમ્પલ, આઈ એમ ડ્રાઇવિંગ અ કાર. હવે હું એવું કહી દઉં કે કાર ઇઝ ડ્રાઇવિંગ અ કાર, તો સાચું છે? ના ના સાહેબ, એવું ના થઈ શકે. કાર થોડી કાર ચલાવશે, કાર તો નિર્જીવ છે. તો તમારો સબ્જેક્ટ ત્યાં ક્રિયા નહીં કરી શકે. હવે આને પેસિવમાં ફેરવવું હોય તો સમયસૂચક શબ્દને છેડવાના નહીં, એ તો એઝ ઇટ ઇઝ સેમ ટુ સેમ પોઝિશન પર રહે છે. આપણે હવે ફટાફટ આપણી જે પેટર્ન છે તે પ્રમાણે જોઈ લઈએ. ચલો, એક્ટિવ વોઇસ, આ એક્ટિવ વોઇસનું વાક્ય છે. સર આ સબ્જેક્ટ હોય છે, પછી અહીંયા ઇઝેમાર આવે છે, પછી અહીંયા આઈએનજી આવે છે, અને ઇઝેમાર મૂકતા હોઈએ છીએ, પછી આઈએનજી, અને અહીંયા પછી તમને આપેલું છે ઓબ્જેક્ટ. આ આપણે એક્ટિવ વોઇસની વાક્યરચના જોઈ ગયા ને હમણાં. આના પહેલાં એ છે જો સબ્જેક્ટ ઇઝેમાર V4 ઓબ્જેક્ટ, સબ્જેક્ટ ઇઝેમારમાંથી એમ, આઈએનજી અને આ ઓબ્જેક્ટ, અને આ સમયસૂચક શબ્દ. હવે આપણે શું કરવાનું છે? તો સર આપણે પહેલાં અકાર જે છે ને આગળ લઈ આવીશું. હા, અકાર. પછી સાહેબ ઇઝેમારમાંથી એકોર્ડિંગ, અને એકોર્ડિંગ અહીંયા મૂકીશું, અને બીજા નંબર હંમેશા પેસિવ વોઇસમાં ટુ બીનું રૂપ આવે છે. યસ સર. પછી આપણે બીંગ મૂકીશું. સર બીંગ મૂકી દીધો છે. પછી સર V3 મૂકીશું. શાનું? તમારું જે મુખ્ય ક્રિયાપદ અહીંયા આપેલું છે એક્ટિવ વોઇસમાં, એનું V3 કરી નાખવાનું, આ ડ્રીવન થઈ જશે. પછી આપણે મૂકીશું બાય. સર બાય આપેલું છે. અને પછી આપણે મૂકીશું મી. કોનું? સર આઈ સબ્જેક્ટના કેસ પર હતો, સબ્જેક્ટિવ કેસ હતો તો આઈ થશે. આ ઓબ્જેક્ટના સ્થાન પર આવી ગયો છે તો ઓબ્જેક્ટિવ કેસ મી થશે. નાવનું નાવ એઝ ઇટ ઇઝ રહેશે. દેટ્સ ઇટ. સો આઈ હોપ તમને આ
વાક્ય જે છે એમાં બિલકુલ સારી રીતે ખબર પડી ગઈ હશે. અ કાર ઇઝ બીંગ ડ્રિવન બાય મી. લેટ્સ સી અનધર વન. ફોર્મેટ જોઈ લઈશું. નેગેટિવની ફોર્મેટ શું છે સર? ખબર જ છે, ટુ બીનું જ્યાં ફોર્મ હોય છે, ટુ બીનું જ્યાં રૂપ હોય છે, એના સાથે નોટ હંમેશા જોડે જોડે ચાલતો હોય છે. ઇઝ, એમ, આર, વોઝ, વર, ડુ, ડઝ, ડીડ, હેવ, હેઝ, હેડ, કેન, શેલ, માઇટ, કુડ, શુડ, વુડ, મસ્ટ, આ બધા સાથે તરત જ નોટનો ઉપયોગ થાય છે જો વાક્ય નકાર તમારે બનાવવું છે. સબ્જેક્ટ પ્લસ ઇઝ, એમ, આર પ્લસ નોટ પ્લસ V4 પ્લસ ઓબ્જેક્ટ તમને આપેલું છે. નેગેટિવ બનાવવું હોય તો નોટનું સ્થાન જોઈ લો, ઇઝ, એમ, આર સાથે આપેલું છે. લેટ્સ સી. આઈ એમ નોટ પ્લેઇંગ ક્રિકેટ નાઉ. હું હાલમાં ક્રિકેટ રમી રહ્યો નથી. આગળ જોઈશું. શી ઇઝ નોટ રીડિંગ ઇટ ધેટ ફ્રોગ નાવડેઝ. આપણે જે વાક્ય જોયા હતા ને એમાં જ ખાલી આપણે એનું નકાર કરી નાખ્યું છે. સો આઈ હોપ તમને આ પણ ખ્યાલ આવી ગયો હશે. લેટ્સ સી. અને પ્રશ્નાર્થમાં ફેરવવું હોય તો શું કરવાનું? સર સિમ્પલ છે. ટુ બીનું રૂપ જે છે તે શરૂઆતમાં આવી જાય છે અને ત્યાર પછી આપણે સબ્જેક્ટને ફેરવી દઈએ છીએ. હંમેશા અસર્ટિવ સેન્ટેન્સ જે હશે, અસર્ટિવ સેન્ટેન્સ એટલે શું? અસર્ટિવ સેન્ટેન્સનો અર્થ થાય છે ડિક્લેરેટિવ સેન્ટેન્સ, અને વિધાન વાક્ય પણ કહેવાય છે. આમાં બે ભાગલા પડતા હોય છે. એક હોય છે અફર્મેટિવ એટલે કે હકાર વાક્ય, અને બીજું હોય છે નેગેટિવ નકાર વાક્ય. અચ્છા સર, ખબર પડી ગઈ. તો અફર્મેટિવ વાક્યનું પ્રશ્નાર્થ બનાવવું હોય તો સબ્જેક્ટ વર્બ હોય ને તો આ વર્બને આગળ લઈ આવવાનો, સબ્જેક્ટને પાછળ લઈ જવાનો. એટલે ટુ બીના રૂપથી શરૂઆત કરવાની. ફોર એક્ઝામ્પલ, શી ઇઝ રીડિંગ, આપણે હમણાં જોઈ ગયા હતા ને, શી ઇઝ રીડિંગ ઇટ ધેટ ફ્રોગ નાવડેઝ. હવે આનું પ્રશ્નાર્થ બનાવવું હોય તો શું કરવાનું? સર ખાલી ઇઝ અને શીને ફેરવી નાખવાના આમ, અને આ ફેરવી તો નાખ્યા છે. ઇઝ શી રીડિંગ ઇટ ધેટ ફ્રોગ નાવડેઝ? યુ આર પ્લેઇંગ ક્રિકેટ નાવ. આર યુ પ્લેઇંગ ક્રિકેટ નાવ? સિમ્પલ. આ થઈ ગયું છે આનું પ્રશ્નાર્થ વાક્ય. સો દેટ્સ ઇટ. આ સરસ મજાની ફોર્મેટ જે છે એક્ટિવ, પેસિવ, પ્રશ્નાર્થ, નકાર. 4 બાબતો આપણે સાદા વર્તમાનકાળની પણ જોઈ હતી. 4 બાબતો આજે આપણે ચાલુ વર્તમાનકાળની પણ જોઈ છે. પહેલા આપણે ફોર્મેટ્સ ભણીશું. ફોર્મેટ્સ જેટલા વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે, આમાંથી જેટલા બાળકો જોઈ રહ્યા છે, આઈ હોપ વડીલો પણ જોઈ રહ્યા હશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને મારા તરફથી. તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો. બાળકોને પણ મારા તરફથી ખૂબ ખૂબ વહાલ. વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે, તમને બધાને પણ જય હિન્દ, જય ભારત. અને યસ, તમે બધા જે છે સ્વસ્થ હશો. પોતાનું ધ્યાન રાખજો, અને આ વસ્તુ જે છે બહુ આસાનીથી તમને હું શીખવવાની કોશિશ કરીશ. આગળના ઉપયોગો વગેરે પણ જોઈશું. શરૂઆતમાં ફોર્મેટ બધું જોઈ લઈએ. આવતીકાલે ફરી મળીશું પૂર્ણ વર્તમાનકાળ સાથે. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. હવે મને રજા આપશો. હું સંદીપ રજા લઉં છું. ટાટા, બાય બાય, સી યુ, ટેક કેર, જય હિન્દ, જય ભારત.